તો આપણે મિત્રો આવ્યા હતા રોંઢો કરવા અને જો હાલો 2 વાગી ગયા છે તો હવે આપણે પાછા ભાગવી ડુંગળી મોળવા. તો હાલો જોડાયા રહેજો. એક બેનની કોમેન્ટ હતી કે બેન તમે ડુંગળી કેવી રીતે ખેંચવાની હોય અને કેવી રીતે મોળવાની હોય કહેજો. તો હાલો આપણે હવે ભાગી. તો આ જો બાજુની વાડીમાં તુરિયા છે સરસ મજાના. જો આ ઓલી સામે એટલી વાડી દેખાય છે એ વાડીમાં જવાનું છે અને આ ઉપલી વાડી છે એમાં સરસ મજાના તુરિયા છે. આખી વાડીમાં તુરિયા કરેલા છે. જુઓ તમે કેટલા તુરિયા બેઠેલા છે. જો સરસ મજાના. જો આ કાગળમાં તુરિયા કરવાના ને એવી રીતે તુરિયા કરેલા છે અને આવી રીતે તુરિયા કરીને તો બહુ તુરિયા આવે અને એનો ભાવ પણ સારો આવે. જો આવી રીતે તુરિયા કરેલા છે. બહુ મસ્ત તુરિયા થાય. તમે પણ કરજો. તો આપણે સાવી સેવી સામે ઓલી હેઠી વાડી છે ને એમાં જવાનું છે. તો હાલો આપણે જઈએ વાડીમાં. તો જો ગામડામાં છે ને અલગ જ મોજ હોય. કાંક જુઓ કેવું સરસ મજાનું પાણી આવે છે. જુઓ તમે. અને આ જાય છે પાણી છે ને અહીંયા આંબા છે ને એમાં જાય છે. અહીંયા બધા આંબા વાવેલા છે એમાં પાણી જાય છે અને તમે જોઈ શકો છો પાણી. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ વાડીમાં અને જો આપણે માથે બાંધી દીધું છે તડકાનું અને બુશર્ટ પણ પહેરી લીધું છે. તો હવે આપણે ડુંગળી કાપવામાં બેસી જાવી. પહેલાં તો ખેંચવાની છે અને પછી ખેંચીને પછી મોળવાની છે. તો હાલો જોડાયા રહેજો વિડીયોમાં. તમને એમ થતું હશે કે કેવી રીતે ડુંગળી ખેંચવાની હોય ને કેવી રીતે મોળવાની હોય. તો હાલો જોડાયા રહેજો વિડીયોમાં. તો જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને જો વાહે બધી મોળી નાખી છે. સવારમાં મોળતા હતા અને પછી રોંઢો કરવા વૈયા ગયા એટલે બધું પડ્યું રહ્યું. અને જો હાલો હવે થોડીક ખેંચવાની છે ડુંગળી. પછી આપણે ખેંચીને પછી મોળવાની છે. આમાં ગમે એમ બેહવું હોય ને એમ બેહાય. તો આપણે જો આમ ડુંગળી ખેંચવાનું હોય મિત્રો. જો કેવી સરસ મજાની ખેંચાય છે અને જે તૂટી જાય ને એને પછી દાંતડું હોય ને એને કરીને કાઢી નાખવાની. હાલો તમને ડુંગળી છે ને હું તમને તૂટી ગયેલી હોય એ કાઢીને પણ તમને બતાવી દઉં. એક બેનની કોમેન્ટ હતી કે બેન તમે ડુંગળી કે સોંપવા જાય એનો વિડીયો તો તમે બનાવ્યો પણ મોળવાની ને ખેવાની કેવી રીતે કરવાનું હોય તો એનો તો બનાવવો બેન. તો આપણે છે ને તેમ છે તો આજે આપણે બનાવી નાખીએ. અને દાંતડું જો અહીંયા જ પડ્યું છે અને એક ડુંગળી તૂટી ગઈ છે. જો ડુંગળી તૂટી ગઈ છે તો આપણે કઈ રીતે કાઢવાની દાંતડે કરી એ તમને બતાવી દઈએ. જો મિત્રો અહીંયા ડુંગળી છે જો તૂટી ગઈ છે નીકળતી ના. પણ આ દાંતડાની સાસ હોય ને એ સાસે કરીને અહીંયા છે ને આવી રીતે આમ કરીએ. જો નીકળી ગઈ મૂળિયા હોતે તો આને પણ આવી રીતે કાઢી નાખવાની. આવી રીતે કાઢીને મિત્રો જો આખી નાખી નીકળી છે મૂળિયા હોતા એટલે છે ને એ કપાય નહીં ડુંગળી. તો એવી રીતે ડુંગળી કાઢવાની હોય તૂટી ગયેલી. તો આપણે છે ને મિત્રો ડુંગળી ખેંચીને ધરાઈ રહ્યા અને બહુ તડકો લાગ્યો એટલે જો આપણે સૈયા વહી આવ્યા અને છે ને આ વાડીમાં સરસ મજાની શીંગું છે. જો એકદમ મસ્ત કૂણી કૂણી. તો હાલો બધા મિત્રો શીંગું ખાવા અને બહુ મજા આવે શીંગું ખાવાની કાશી કાશી. તો થાકી ગયા ને તો ઘડીક બેસવા વૈયા છીએ આંબાના સહીએ. જો અહીં વાહે ખડ છે સરસ મજાનું અને ત્યાં બેઠા છે. પછી પાછા ઘડીક રહીને પાછા કામ કરવા જઈશું ડુંગળી કાપવા અને પછી પાછા પાણી પીવા બેસી જાવું. તાળી પાડીને રામ નામ બોલજો રે. અંતરના પડદા ખોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે. તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે. હુંડી ચિતારી કોરે કાગળ રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. ઈ હુંડી સ્વીકારી કોરે કાગળે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. અંતરના પડદા ખોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. અંતરના પડદા ખોલજો
સગાળ શેઠ વાણીએ રે રે તાળી પાડી સગાળ શેઠ વાણીએ રે એના ચલ્લિયાને ખાંડો ખાણીએ રે તાળી પાડીને રામ નામ બોલજો રે એના સેલૈયાને ખાંડો ખાણીએ રે તાળી પાડીને રામ નામ બોલજો રે તાળી પાડીને રામ નામ બોલજો રે એ તાળી પાડીને રામ નામ બોલજો રે મારા અંતરના પડદા ખોલજો રે તાળી પાડીને રામ નામ બોલજો રે મારા અંતરના પડદા ખોલજો રે તાળી પાડીને રામ નામ બોલજો રે તાળી પાડી મીરાબાઈ રાણીએ રે તાળી પાડી મીરાબાઈ રાણીએ રે એણે જર પીધા વગર પાણી રે તાળી પાડીને રામ નામ બોલજો રે ને ઝેરા પીધા છે પર પાણીએ રે તાળી પાડીને રામ નામ બોલજો રે તાળી પાડીને રામ નામ બોલજો રે એ તાળી પાડીને રામ નામ બોલજો રે હે મારા અંતરના પડદા ખોલજો રે તાળી પાડીને રામ નામ બોલજો રે મારા અંતરના પડદા ખોલજો રે તાળી પાડીને રામ નામ બોલજો રે હે કાંગરે માથે મુંગટ શોભે એના માથે મુંગટ શોભે એને માથે મુંગટ શોભે એના મુંગટના ચમકારાયો ચાહોય નહીં રે રામા પીર ના રખવાળાયો ચાહોય નહીં રે એના રાયો સા હોય નહીં રે રામા પીર ના રખવાળાયો સા હોય નહીં રે રામા પીર ના રખવાળાયો ચાહોય નહીં રે રામા પીર ના રખવાળાયો સા હોય નહીં રે એને ભૂલવા વાળા જેવા તેવા હોય નહીં રે રામા પીર ના રખવાળાયો ચાહોય નહીં રે એને ભજવા વાળા જેવા તેવા હોય નહીં રે રામા પીર ના રખવાળાયો સા હોય નહીં રે એને પગે મોજડી શોભે એને પગે મોજડી શોભે એને પગે મોજડી શોભે એને પગે મોજડી થોભે એની મોજડી ના તારાયો ચાહોય નહીં રે રામા પીર ના રખવાળાયો ચાહોય નહીં રે એની મોજડી ના તારાયો સા હોય નહીં રે રામા પીર ના રખવાળાયો સા હોય નહીં રે રામા પીર ના રખવાળાયો ચાહોય નહીં રે રામા પીર ના રખવાળાયો સા હોય નહીં રે એને ભૂલવા વાળા જેવા તેવા હોય નહીં રે રામા પીર ના રખવાળાયો ચાહોય નહીં રે એને ભજવા વાળા જેવા તેવા હોય નહીં રે રામા પીર ના રખવાળાયો સા હોય નહીં રે એને ડોકે હરલો શોભે પીરને ડોકે હરલો શોભે પીરના ડોકે હરલો શોભે પીરને ડોકે હરલો શોભે એના હારલાના ફૂલ હોય નહીં રે રામા પીર ના રખવાળાયો ચાહોય નહીં રે એના હારલામાં ફૂલયો સા હોય નહીં રે રામા પીર ના રખવાળાયો સા હોય નહીં રે રામા પીર ના રખવાળાયો ચાહોય નહીં રે રામા પીર ના રખવાળાયો સા હોય નહીં રે એને ભૂલવા વાળા જેવા તેવા હોય નહીં રે રામા પીર ના રખવાળાયો ચાહોય નહીં રે એને ભજવા વાળા જેવા તેવા હોય નહીં રે રામા પીર ના રખવાળાયો સા હોય નહીં રે પણ ધજા દેખી ધણી સાંભળે અને દેવળ દેખી દુઃખ જાય પણ યજમાલ ના ગયા આવજો જરે
નામ બોલજો રે તાળી પાડીને